ડોક્ટર નીતાબેન શાહ પાસે મેં જે કંઈ ઉપચાર કરાયો એ ઉપચારથી મને ઘણું સારું લાગ્યું. મારી ઘણા વર્ષોની એક તકલીફ હતી કે ક્યાંક પંખો ચાલતો હોય, એસી ચાલતું હોય તો હું સહન ન કરી શકું, એટલે કે મને છીંકો આવવા માંડે. પણ આ ટ્રીટમેન્ટ પછી એ પ્રોબ્લેમ બિલકુલ સોલ્વ થઈ ગયો છે. એ સિવાય મને દુખાવા બી ઘણા હતા, એ દુખાવામાં પણ રાહત થઈ છે. અને આ ઉપચાર પદ્ધતિ તો બહુ જ સારી લાગી છે. એ વગર દવા, વગર ઇન્જેક્શન, કોઈ પણ પેટમાં કાંઈ પણ નાખ્યા વગર આ જે સુધારા થાય છે એ અતિ ઉત્તમ છે. એટલે જેને ખરેખર પોતાના શરીરને સારું કરવું છે અને પોતાની માનસિક તૈયારી સાથે ઉપચાર કરવો જરૂરી છે. અને એ કરવાથી હું માનું છું ત્યાં સુધી વિટામિનનો સાથ, સહકાર, ભાવ, ભક્તિ એમાં બધું ભળે છે. અને એ ભેળવીને એ જે ટ્રીટમેન્ટ આપે છે એનાથી દરેક વ્યક્તિ સારું થઈ શકે છે. સર્વ માટે આ એક સારું વરદાન છે.